जय कुंज हरे कृष्ण प्रभु जी। प्रभु। हरे कृष्ण रवि मोरे जी, हरे कृष्ण बेला माता जी, हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण वेलकम, हरे कृष्ण प्रभु। हरे कृष्ण नम्रता माता जी, हरे हरे कृष्ण कृष्ण प्रभु प्रभु जी। हरे कृष्ण स्वागत છે તમારું બધાનું, હરે કૃષ્ણ વેલકમ. શરૂઆત કરી દઈએ. મારો વોઇસ ક્લિયર આવે છે ને? हाँ ऊभी હરે કૃષ્ણ એવરીવન. हरे कृष्ण प्रभु हरे जी। कृष्ण प्रभु। હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન હરે મેંગલુરુ કૃષ્ણ શ્રી શ્રી પ્રભુજી. રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે તમારા બધાનું સ્વાગત કરતા. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. સવારનો સમય ખૂબ ઇમ્પોર્ટન્ટ, 8 થી 9 વાગ્યાનો સમય છે, છતાં તમે તમારો મહામૂલો સમય એ મને આપી રહ્યા છો. થેન્ક યુ, થેન્ક યુ. આજનો જે અધ્યાય છે એ ચોથો અધ્યાય, ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, લેવલ 1 માં આપણે આજે અભ્યાસ કરીશું દિવ્ય જ્ઞાન. એની પહેલા આપણે મંગળાચરણ લઈ લઈએ. ભગવાનના મહાન ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જયા પતાકા સ્વામીજી મહારાજના ચરણોમાં આપણે વંદન કરીએ અને પરમ પૂજ્ય બ્રાહ્મણ સુભાષ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. कृष्ण. તો અધ્યાય ચોથો લેવલ 1 અને આપણે 26મી બેચમાં છીએ. અત્યાર સુધીમાં 25 બેચ છે એ ખૂબ સક્સેસફુલી સફળતાપૂર્વક આપણે પાર્ટિસિપન્ટને ભગવાનનો ઉપદેશ આપવાની કોશિશ કરી છે 25 બેચ સુધી. અને તમે બધા 26મી બેચમાં ચોથા અધ્યાયમાં મારી સાથે આજે જોડાયેલા છો. ચોથા અધ્યાયનું નામ છે દિવ્ય જ્ઞાન. અને નામ પ્રમાણે આ અધ્યાયમાંથી ઘણું એવું શીખવા મળશે કે જે તમને પહેલા ક્યારેય ખ્યાલ નહીં હોય. એવું ઘણું બધું જ્ઞાન છે જે ચોથા અધ્યાયમાં ભગવાન આપણને આપે છે. તમે બધા વિશ્વવ્યાપી જે અભિયાનની અંદર જોડાયેલા છો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આ જે અધ્યાય છે એને આપણે 6 અલગ અલગ વિભાગની અંદર વિભાજિત કરી શકીએ.
તો પેલો જે 1 થી 4 શ્લોક છે એમાં ગુણાતીત જ્ઞાનનો વંશ ઇતિહાસ આપણને જોવા મળશે ભગવદ ગીતાનો, કે એક્ઝેક્ટલી ભગવદ ગીતા ક્યારથી છે તે આપણને જોવા મળશે. બીજું 5 થી 10 શ્લોકમાં ભગવાનના દેખાવનો દૈવી સ્વભાવ, ભગવાનનો જન્મ, ભગવાનનું કર્મ છે એ દેવી છે આપણે જોઈશું. પછી 11 થી 15 શ્લોકમાં કૃષ્ણ છે બધા માર્ગોના સર્જક છે અને અલ્ટિમેટ ગોલ છે, પરાકાષ્ઠા છે એ કૃષ્ણ છે. અને 16 થી લઈને 24 જ્ઞાનના મંચ ઉપર કર્મ ને કઈ રીતના સમજીએ. ભગવાને 3જા અધ્યાયમાં આપણને કર્મયોગ સમજાવ્યું, 4થા અધ્યાયમાં ભગવાન આપણને દિવ્ય જ્ઞાન આપે છે, એટલે કે જ્ઞાન યોગ સમજાવી રહ્યા છે. અને 5મો જે એનો વિભાગ છે એમાં યજ્ઞ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવાનું ભગવાન સમજાવે છે. અને છેલ્લો યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, એના પરિણામો અને એનો મહિમા. તો આ 6 વિભાગની આપણે આજે ચર્ચા કરીશું. તો ભગવદ ગીતા, શ્રીમદ ભગવદ ગીતા યથારૂપને આપણે ફોલો કરીએ છીએ. શું કામ યથારૂપને ફોલો કરીએ છીએ? કારણ કે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આવીએ છીએ. આજે આપણે જોઈશું. તો બજારની અંદર ઉપલબ્ધ ગીતાના સેંકડો સંસ્કરણોમાંથી તમારા મતે કઈ ભગવદ ગીતા યોગ્ય છે? બોલો, તમે કઈ ભગવદ ગીતા અત્યાર સુધી વાંચો છો, ફોલો કરો છો? ઘણા બધી ભગવદ ગીતાઓ બજારમાં અવેલેબલ છે. તમે ઝૂમ ની અંદર ટાઈપ કરો, બોલો ઘણી બધી ભગવદ ગીતાઓ છે. તમે કઈ ભગવદ ગીતાને ફોલો કરો છો? તમારી પાસે કઈ ભગવદ ગીતા છે? એનો આન્સર તમે ઝૂમ ની અંદર મને આપો. પહેલો શ્લોક, એની અંદર શ્રી ભગવાન બોલે છે. શું કે છે કૃષ્ણ? કે ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાન અહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિક્ષ્વા કવે બ્રવીત. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાન નો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો હતો, અને વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યો હતો, અને બાદમાં મનુએ આ ઉપદેશ છે ઈક્ષ્વાકુને આપ્યો. તમને બધાને એમ થાય કે ભાઈ આ વંશાવલી શું ચાલુ કરી? અમે તો ભગવદ ગીતા સાંભળવા બેઠા છીએ, પણ ગુરુ શિષ્ય પરંપરાનું ખૂબ મહત્વ છે. ભગવાન આપણને સમજાવે છે કે એક્ઝેક્ટલી ભગવદ ગીતા ક્યારથી છે. જ્યારે જ્યારે કૃષ્ણ બોલે છે ત્યારે શ્રી ભગવાન ઉવાચ, એવું નહીં કે ગોવિંદ ઉવાચ, કેશવ ઉવાચ, વાસુદેવ ઉવાચ, નહીં, ભગવાન ઉવાચ. કારણ કે ભગવાન કોને કહેવાય? હરે કૃષ્ણ બોલો, ભગવાનની વ્યાખ્યા કઈ રીતના આપણે આપી શકીશું? હરે કૃષ્ણ. સતચિત અને આનંદ સ્વરૂપ છે એ ભગવાન કહેવાય. સતચિત અને આનંદ સ્વરૂપ છે ભગવાન. સડ ઐશ્વર્યથી ભરપૂર હોય, સુંદરતા, ત્યાગ, ખ્યાતિ, પછી સમૃદ્ધિ, સમૃદ્ધિ, પછી જ્ઞાન, સમૃદ્ધિ, ત્યાગ, જ્ઞાન, વૈરાગ્ય, સુંદરતા, ખ્યાતિ, જ્ઞાન અને ત્યાગ, શક્તિ. એક બાકી રહી જતું હતું, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. સડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય. ભગવાન અજન્મા છે, જેનો જન્મ ને મૃત્યુ નથી. બરાબર છે. આપણે પણ અજન્મા છીએ, આપણો પણ જન્મ અને મૃત્યુ નથી. ભગવાન સતચિત અને આનંદ છે. આરતી માતાજી, આપણે પણ સતચિત અને આનંદ છીએ. બરાબર. જયારે આપણે આત્મા તરીકે વિચારીએ તો આપણું સ્વરૂપ પણ સતચિત અને આનંદ છે. તો અહીંયા ભગવાન ભગવદ ગીતાનો આખો ઇતિહાસ આપણને સમજાવે છે, અને બધી જગ્યાએ જ્યાં કૃષ્ણ બોલે છે ત્યાં ભગવાન લખે છે. હવે અહીંયા એક ઈક્ષ્વાકુને તમે ઓળખો છો? ઈક્ષ્વાકુ મહારાજાને કેટલા ઓળખે છે? એટલે મતલબ જાણે છે અથવા ક્યાંય વાંચેલું છે? ઈક્ષ્વાકુ એ કોણ છે? હરે કૃષ્ણ. રિપીટ કરી લેજો ને પુત્ર. સૂર્યનારાયણના પુત્ર. રીટા માતાજી શું કહો છો તમે? હરે કૃષ્ણ. સૂર્યનારાયણના પુત્ર. અચ્છા, ઓકે. બીજા કોઈને કઈ એડ કરવું છે હજી? શ્રી રામના વંશજ, શ્રી રામના પૂર્વજ, રઘુવંશના પૂર્વજ. રઘુવંશના પૂર્વજ હતા. પૂર્વજ. ભગવાન શ્રી રામનો જન્મ જે વંશની અંદર થયો ને એના પૂર્વજ, પ્રભુ શ્રી રામના પૂર્વજ એ ઈક્ષ્વાકુ હતા. તો અહીંયા કૃષ્ણ એમ કે છે કે આ ભગવદ ગીતાનું જ્ઞાન તો મેં વિવસ્વાનને આપેલું હતું. આપણે બધાને તો એમ જ છે કે ભગવાન કૃષ્ણ તો દ્વાપર યુગમાં આવ્યા હમણાં 5000 વર્ષ પહેલા, અને અર્જુનને આ જ્ઞાન આપ્યું છે. બસ કૃષ્ણ ત્યારથી જ છે ને ભગવદ ગીતા ત્યારથી જ છે. આપણને બધાને તો અત્યાર સુધી આવું જ હતું. પણ કૃષ્ણ પેલા શ્લોકની અંદર એવું કે છે કે આ જ્ઞાન તો મેં સૌથી પહેલા સૂર્યદેવને આપેલું છે. સૂર્યદેવે માનવોના પિતા મનુને આપ્યું છે, અને મનુએ આ જ્ઞાન ઈક્ષ્વાકુને આપેલું છે. ગુરુ શિષ્ય પરંપરા ભગવાન આપણને સમજાવે છે. ભગવાન આપણને કહે છે કે કઈ પદ્ધતિથી આ જ્ઞાન આપણે શીખવાનું છે. બરાબર.
તો આગળ વધીએ બીજા શ્લોકમાં. તો ભગવદ ગીતાના હજી ઇતિહાસમાં જ આપણે આગળ વધીએ છીએ. તો ભગવાન કહે છે કે એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગે નષ્ટ પરંપરા, કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન છે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. ભગવાન આપણને સમજાવે છે કે કઈ પદ્ધતિથી આપણે આ જ્ઞાન લેવાનું છે. ગુરુ શિષ્ય પરંપરા મુજબ જ આપણે શીખવું જોઈએ, કારણ કે ભગવાન અહીંયા કહે છે. બાકી ભેળસેળ આપણને મળી શકે. ભેળસેળ વગરનું ઓરિજિનલ જ્ઞાન જોઈતું હોય તો એ ગુરુ શિષ્ય પરંપરામાંથી જ મળશે આપણને. આપણે કોઈ સામાન્ય વસ્તુ લેવા જઈએ ને તો આપણે પૂછીએ ભાઈ બ્રાન્ડેડ છે કે નહીં. સામાન્ય દહીં લેવા જઈએ ને તો આપણે પૂછીએ ભાઈ અમૂલનું છે ભાઈ, તો અમૂલનું પેલા આપશે. તો આ તો આપણે તમે તમારો ખૂબ કિંમતી સમય આમાં આપો છો. તો અહીંયા એટલા માટે ભગવાન આપણને સમજાવે છે કે ભાઈ આ જે જ્ઞાન છે એ બ્રાન્ડેડ છે. ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે કે નહીં, ભગવાન તમને કહે છે કે આ ગુરુ શિષ્ય પરંપરામાં આવતું જ્ઞાન હોય તો તમારે અહીંથી જ્ઞાન લેવાનું છે. બરાબર ને? તો આધારભૂત જે સ્ત્રોત છે ત્યાંથી આપણને આ જ્ઞાન મળવું જોઈએ. અને આ જ્ઞાન કેવું છે તો ભગવાન એમ કે છે કે રાજર્ષિઓએ જાણ્યું. રાજર્ષિઓ એટલે એ સમયે જે રાજા હતા એ રાજા હતા અને સાથે સાથે ઋષિ પણ હતા. અને એમાં બંને ક્વોલિટી હતી. જરૂર પડે ત્યારે બધું જ વસ્તુ ત્યાગી અને વાનપ્રસ્થમાં જતા રહીએ, સંન્યાસમાં જતા રહીએ બધા. લાઈક પરીક્ષિત મહારાજ છે, ઇવન પ્રભુ શ્રી રામ છે, તમને બધાને ખબર છે, સમ્રાટ હતા. ભગવાન પણ પરીક્ષિત મહારાજ પણ સમ્રાટ હતા. બધું છોડી દે છે. યુધિષ્ઠિર મહારાજ પણ સમ્રાટ હતા. એક સમયે બધું છોડી દે. તો એનું જીવન કઈ રાજા અને ઋષિ બંનેની ક્વોલિટીઓ એક સાથે. લાઈક ભરત મહારાજ છે, આપણે જળ ભરતની વાત કરેલી હતી, બધું છોડીને જતા રહે છે. બરાબર? તો આ જ્ઞાન એવા વ્યક્તિઓ માટે છે કે જે રાજર્ષિઓ છે. એવું નહીં કે ભાઈ ઘરડા થઈશું, 65 વર્ષના થઈશું ને પછી આ જ્ઞાન લઈશું. અરે ભગવાન એમ કે છે કે આ તો રાજર્ષિઓ એ રીતના જાણ્યું. રાજાઓ અને જે ઋષિ છે, બરાબર, એને જાણ્યું. પણ ભગવાન આગળ કહે છે કે સકાલે નેહે મહતા, પરંતુ એવું થયું કે કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. યોગે નષ્ટ પરંતુ, યોગે નષ્ટ પરંતપ. હે પરંતપ, આ જે યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે, કારણ કે પરંપરા છે તૂટી ગઈ છે. તો આપણે પણ ભગવદ ગીતા યથારૂપને એટલા માટે ફોલો કરીએ છીએ કે જે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. આપણા ગુરુ શિલા પ્રભુપાદજી, એના ગુરુ, એના ગુરુ, એના ગુરુ અને એના ગુરુ, એ અલ્ટિમેટલી એક ગુરુ જે શિષ્ય પરંપરા છે એ કૃષ્ણ સુધી પહોંચતી હોય ને તો જ સમજવું કે આપને યોગ્ય સોર્સ માંથી જ્ઞાન મળી. અને આ જ્ઞાન છે ભગવાન કે છે લુપ્ત થયેલું જણાય છે. લુપ્ત થઈ જાય ને, કારણ કે આપણે આપણા બાળકોને જ્ઞાન આપતા જ નથી ને. તમે બધા આપો છો, બરાબર? આપવું જોઈએ આપણે બધાએ. આપણે આપણા બાળકોને ભગવદ ગીતા શીખવવી જોઈએ. તો એ એના બાળકોને શીખવશે, એ એના બાળકોને શીખવશે. તો આખી આ પરંપરા ચાલુ રહેશે. તો આપણે ભગવાન જે રીતના કહે છે એ રીતના આપણે જીવન જીવી અને આપણો મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે એને આપણે સાર્થક કરી શકીશું. બરાબર? એટલે જયારે પ્રભુપાદની ભગવદ ગીતા આવી એની પહેલા સેંકડો વર્ઝન હતા બજારની અંદર. બરાબર? હજારો અલગ અલગ પ્રકારના વર્ઝનો હતા. કોઈકનું માઇક ચાલુ છે, પ્લીઝ મ્યુટ કરી દેજો. તો હજારો અલગ અલગ વર્ઝન હતા, પણ કોઈ ભક્ત નહોતા બનતા. બરાબર? ભક્ત ક્યારે બને? જયારે શિલા પ્રભુપાદજીની ભગવદ ગીતા આવી ને તો આખા વિશ્વમાં બધા ભક્ત બનવા માંડ્યા. કૃષ્ણના ધોતી કુર્તો તિલક પહેરવા માંડ્યા. બરાબર? શું કામ? કારણ કે શિલા પ્રભુપાદજી આપણને એ જ આપે છે જે ભગવાન આપણને કહેવા માંગે છે. એક્ઝેક્ટલી પોતાના કોઈ શબ્દો એડ નથી કરેલા, પોતાનું કોઈ ભાષ્ય એડ નથી કરેલું, પોતાની કોઈ મનગઢત વાતો એડ નથી કરેલી. એક્ઝેક્ટલી જે રીતના કૃષ્ણ આપણને સમજાવવા માંગે છે એ જ રીતના એ આપણને આપી રહ્યા છે શિલા પ્રભુપાદજી. બરાબર? તો ભગવાન એ બીજું એક શબ્દ વાપરે છે અર્જુન માટે, પરંતપ. જયારે આપણે કોઈકને આપતા હોઈએ ને તો ત્યારે એને આમ નાનમ ના લાગવી જોઈએ, તો ભગવાન એ વખાણ કરે છે પરંતપ. બરાબર? તો આપણે પણ જયારે કોકને આપીએ, દાન આપીએ કે કઈ આપીએ, તો આમાં માલિકીનો ભાવ ના હોવો જોઈએ. સામેવાળાને નાનમ ના લાગવી જોઈએ લેવામાં. બરાબર? તો તમે બધા હેન્ડ રેસ કરી શકો છો. પ્રશ્ન છે તમારા માટે કે સાચા ગુરુને કેવી રીતના ઓળખી શકાય? બોલો. હરે કૃષ્ણ. ફટાફટ આન્સર આપો, હેન્ડ રેસ કરો. બોલો દર્શના માતાજી. હરે કૃષ્ણ. જે આપણને કૃષ્ણ સાથે જોડે એ જ સાચો ગુરુ કહેવાય. બરાબર છે.
ખૂબ સરસ. બોલો બીજા કોઈને હજી જવાબ આપવો છે? બોલો. ગુરુ શિષ્ય પરંપરા થ્રુ આપણને ગુરુ હા. જે જ્ઞાન આપે કૃષ્ણ ભગવાન. ગુરુ શિષ્ય પરંપરામાંથી જ્ઞાન આપે એ સાચા ગુરુ છે. બોલો. જી, પ્રમાણભૂત અધિકારી ગુરુ હોય. પ્રમાણભૂત અધિકારી હોવા જોઈએ. ઓકે. હજી બીજું કઈ? કોઈને ગુરુ કઈ? શિષ્ય પરંપરામાં આવતા હોય એ પ્રમાણે કૃષ્ણ ભાવના વૃત્તમાં હોય ને એ પ્રમાણે. ગુરુ શિષ્ય પરંપરા એટલે કઈ ગુરુ શિષ્ય પરંપરા? એક્ઝેક્ટલી ગુરુ શિષ્ય પરંપરા એ કે જેમાં અલ્ટિમેટલી કૃષ્ણ છે. બાકી ઘણા પોતપોતાની પરંપરા બનાવી દીધી છે કે હું ગુરુ અને એને બીજાને દીક્ષા આપીને શિષ્ય બનાવીને એવા ચાલતા હોય છે. પણ એના ગુરુના ગુરુ અને અમુક સમયે ત્યાં પરંપરા અટકી જાય છે. એના ગુરુ કોણ? તો કે ખબર નથી. એવું. નારદજી જેવા ગુરુ. હરે કૃષ્ણ. હરે બોલો. નારદજી જેવા ગુરુ પ્રભુ. હા, બરાબર છે. ઓકે. સદગુરુ. બોલો બીજા કોઈને હજી એડ કરવું છે? મીનાબેન રાવલ, સાચા ગુરુને કેમ ઓળખશો? વેદવ્યાસ. વેદવ્યાસજી. ઓકે. સદગુરુ હોય. સદગુરુ. પણ સદગુરુની ઓળખ કઈ રીતના? ઘણા બધા યુટ્યુબમાં અત્યારે સદગુરુ નામે બધા ફરતા હોય છે, ફેસબુકમાં. એને અલ્ટિમેટલી ખબર નથી શું કરવું હોય. એ વૃક્ષો વાવતા હોય છે, નદીઓ સાફ કરતા હોય છે. બરાબર છે, માનવ સમાજ માટે ઇટ્સ ઓકે. પણ અલ્ટિમેટ ગોલ શું છે? આપણો અને ભગવાન વચ્ચેનો સંબંધ સમજાવી શકે. સાચા ગુરુ એ છે કે તમને ફરીથી કૃષ્ણના સંબંધ, જે આપણે ભૂલાઈ ગયેલો જે સંબંધ છે પ્રસ્થાપિત કરી આપે ને, એ સાચા ગુરુ છે. અને કૃષ્ણ સાથે. અને બીજું એ કે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય છે. સૌથી જરૂરી એ છે કે ગુરુ શિષ્ય પરંપરા ભગવાન પોતે આપી રહ્યા છે. આ જે તમે શ્લોક સામે જોઈ રહ્યા છો, પદ્મ પુરાણનો શ્લોક છે. સંપ્રદાય વિહીના એ મંત્ર તે નિષ્ફલા મતાહતમ. કે કોઈ પણ મંત્ર જે છે એ શિષ્ય અનુક્રમમાં નથી આવતો. મતલબ કોઈ પણ મંત્ર જે ગુરુ શિષ્ય પરંપરામાં આવતો નથી ને, એ ફળહીન માનવામાં આવે છે. એનો કોઈ મતલબ નથી. ઘણા બધા ગુરુ છે, કાનમાં આપણને મંત્ર આપે છે, પણ એના ગુરુ એ આ ચાર સંપ્રદાય કૃષ્ણ આપણને આપી રહ્યા છે. ભગવાન છે એ જ્ઞાન આપે છે બ્રહ્માજીને. બ્રહ્માજી મધ્વાચાર્યને આપે, અને એ ગુરુ શિષ્ય પરંપરા જે પરંપરા છે એમાં આપણે આવીએ છીએ. આપણા ગુરુના ગુરુ મધ્વાચાર્ય છે, અને એના ગુરુ બ્રહ્માજી છે, અને બ્રહ્માજીના ગુરુ કૃષ્ણ છે. બરાબર. બીજું તો કે કૃષ્ણ પોતે લક્ષ્મીજીને આ જ્ઞાન આપી રહ્યા છે. એટલે એ સંપ્રદાયનું નામ થયું શ્રી સંપ્રદાય. એની અંદર આવે છે રામાનુજાચાર્ય. બરાબર. આ બ્રહ્મ સંપ્રદાયમાં આપણે બધા આવીએ છીએ, જેને બ્રહ્મ સંપ્રદાય કહેવાય, અથવા મધ્વ સંપ્રદાય કહેવાય, અથવા આપણો જે સંપ્રદાય છે એને બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય, જે ઇસ્કોન છે. બીજું છે શ્રી સંપ્રદાય. ત્રીજું ભગવાન કૃષ્ણ છે શિવજીને આપે છે આ જ જ્ઞાન, તો એને રુદ્ર સંપ્રદાય કહેવાય, અથવા શિવ સંપ્રદાય કહેવાય છે. બરાબર. અને પછી એ જ્ઞાન આપે છે ચાર કુમારોને, ચતુષ્કુમારોને. એને કુમાર સંપ્રદાય કહેવાય, અથવા તો નિમ્બાર્ક સંપ્રદાય પણ કહેવાય. આ જે ચાર સંપ્રદાય છે ને, એ જ ઓથેન્ટિક સંપ્રદાય છે. ભગવાનનું જ્ઞાન લેવા માટે, ભગવાનના ધામમાં જવા માટે આ ચાર સંપ્રદાયમાંથી જ જ્ઞાન લેવું પડે. આના સિવાયના કોઈ સંપ્રદાય ભગવાને ઓથોરાઇઝ કરેલા નથી. માત્ર ને માત્ર આ ચાર સંપ્રદાય ભગવાન કે છે, જે આપણને પદ્મ પુરાણમાં જોવા મળે છે. કે કોઈ પણ મંત્ર ગુરુ શિષ્ય પરંપરામાં આ ચાર પરંપરામાં ના આવતો, અને બધા મંત્ર ફળીને માનવામાં આવે છે. ચાર દેવી વ્યક્તિઓ, બરાબર, કાલીના યુગમાં તો શિષ્યની શાળાઓમાં દેખાશે. ઓકે. આ ચાર જે વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપકમાં લક્ષ્મીજી, બરાબર, અથવા શ્રી સંપ્રદાય, બ્રહ્માજી, રુદ્ર અને સનક ઋષિઓ છે. બરાબર. તો આ જે ચાર છે એ સંપ્રદાય છે. એટલે આપણને હમણાં પ્રશ્ન હતો ને કે ઓથેન્ટિક ગુરુ કયા કહેવાય, તો એ ચાર સંપ્રદાયમાં છે. હંમેશા પૂછવાનું, તમારા ગુરુ હોય, તમે એની પાસેથી જ્ઞાન લેતા હોય ને, પૂછવાનું તમારા ગુરુ કોણ, એના ગુરુ કોણ, એના ગુરુ કોણ, એના ગુરુ કોણ, કઈ, બરાબર, કઈ પરંપરામાંથી આવો છો, કયા સંપ્રદાયમાંથી આવો છો. આ પ્રશ્ન જરૂર પૂછવાનો. જો એ કૃષ્ણ સાથે અલ્ટિમેટ કનેક્ટ થતું હોય ને, એના ગુરુ તો જ ત્યાંથી જ્ઞાન લેવાનું. બાકી ત્યાંથી બે હાથ જોડી અને ઊભું થઈ જવાનું. બરાબર. તો જો અહીંયા શ્રીલા પ્રભુપાદજી છે એ 32મા સ્થાન ઉપર છે. એમના ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ છે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, એમના ગુરુ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ અને જગન્નાથદાસ બાબાજી મહારાજ. બરાબર. તો આ આખી પરંપરા છે. બરાબર. પછી અહીંયા છે નરોત્તમ દાસજી છે. પછી અહીંયા ચૈતન્ય મહાપ્રભુ આવે છે 22મા સ્થાન ઉપર. ભગવાન પોતે ફરીથી આવે છે, લોર્ડ ચૈતન્ય. અને એ જ રીતના પરંપરા આગળ વધતી જાય. અને અહીંયા આવે છે મધ્વાચાર્ય, અને મધ્વાચાર્યના ગુરુ છે એ વેદવ્યાસજી છે. વેદવ્યાસજીના ગુરુ નારદજી છે.
નારદજીના ગુરુ બ્રહ્માજી છે અને બ્રહ્માજીના ગુરુ અલ્ટિમેટલી કૃષ્ણ છે. તો આ રીતના આપણે બધા ગુરુ શિષ્ય પરંપરામાં આવીએ છીએ. આ જે ષડ ગોસ્વામીઓ છે, મેં તમને કાલે વાત કરી હતી. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ અને ગોપાલ ભટ્ટ. આ જે છ આચાર્યો જે છે એમની પરંપરામાં આપણે બધા આવીએ છીએ. ક્યારેક આપણને સમય મળશે તો જરૂરથી આપણે આ ષડ ગોસ્વામીઓની વિશેની આપણે ચર્ચામાં ઊંડા ઉતરીશું. પણ તમે જે અત્યારે વૃંદાવન જાઓ, જે વૃંદાવનના દર્શન કરો છો, ભગવાનની જે લીલા થઈને અલગ અલગ જે સ્થળના તમે દર્શન કરો છો, કેસી ઘાટ છે, ભાંડીર વન છે, ભગવાનના જે લગ્ન થયા હતા રાધાજી સાથે, ઘણા બધાને ખબર નથી. ઘણા બધાને એમ છે કૃષ્ણના લગ્ન ક્યાં થયા હતા રાધાજી સાથે. તમે વૃંદાવન જાઓ, ત્યાં ભાંડીર વન છે. ભાંડીર વનમાં રાધા અને કૃષ્ણના લગ્ન થયા હતા, શાસ્ત્રમાં ઉલ્લેખ છે. બરાબર. તો આ બધા જે સ્થળ છે એના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો, એનું શ્રેય માત્ર ને માત્ર આ ષડ ગોસ્વામીઓના ફાળે જઈ રહ્યું છે. એ લોકોએ દિવસ અને રાત જોયા વગર ખૂબ અથાગ મહેનત કરી અને ભગવાનની ભક્તિ કરતા કરતા આ બધા જે સ્થળ છે, બરાબર, એ ફરીથી એમને પ્રસ્થાપિત કરેલા હતા. બરાબર. તો આવી પરંપરામાંથી આપણે આવીએ છીએ. હવે ભગવાન આપણને અહીંયા ગીતા ને સમજવાની લાયકાત શું છે એ આપણને આપે છે. ભગવાન કહે છે કે સ એવાયમ મયા તેજ્યમ યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસી મે સખા તેથી રહસ્યમેદ ઉત્તમમ. તો ભગવાન કહે છે કે અર્જુન, ભક્તો અસી મે સખા ચેતી, હું તને આ પ્રાચીન યોગ, આ જે પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન તને એટલા માટે કહું છું કારણ કે તું મારો ભક્ત ને તું મારો મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને તું સમજી શકીશ. ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, તું મારો ભક્ત છે અને તું મારો મિત્ર છે. આનો મતલબ એવો થાય કે આપણે પણ ભગવદ ગીતા જો સમજવી હોય અને આ દિવ્ય જ્ઞાનને સમજવું જો હોય તો આપણે ભગવાનના ભક્ત અને ભગવાનના મિત્ર બનવું પડે. ભગવાનને આપણા મિત્ર સમજવા જોઈએ. બરાબર છે. આપણે તો એવું કરતા નથી. આપણે તો આમાંથી ઘણા બધા ડાઉટ છે, બરાબર, માનસિક આપણી અટકળો છે, બરાબર, એના કારણે આપણે ભગવદ ગીતા સમજી નથી શકતા. ભગવાન અહીંયા ભગવદ ગીતા સમજવા માટેની લાયકાત આપણને બતાવે છે. અને આપણને અર્જુનજી પ્રત્યે ખૂબ માન, ખૂબ અહોભાવ, ખૂબ રિસ્પેક્ટ હોવી જોઈએ. કારણ કે જ્યારે ભગવાન પોતે, કૃષ્ણ પોતે 14 લોક, આપણે જોઈશું ગોલોક ચાર્ટની અંદર કે એક બ્રહ્માંડની અંદર 14 લોક છે. આવા અસંખ્ય બ્રહ્માંડના જે સ્વામી છે, આખું ભૌતિક જગત અને આખું આધ્યાત્મિક જગતના જે સ્વામી છે, એ કૃષ્ણ અર્જુનને એમ કહે છે કે અર્જુન, તું મારો મિત્ર છે. મતલબ અર્જુન કોઈ એ સામાન્ય જીવ નથી, સામાન્ય કોઈ વ્યક્તિ નથી. તો અર્જુન પ્રત્યે આપણને ખૂબ રિસ્પેક્ટ હોવી જોઈએ. બરાબર. તો અર્જુન કહે છે, હવે અર્જુનના મનમાં થોડોક ડાઉટ આવે છે, ક્વેશ્ચન કરે છે. સીધે સીધું ડાયરેક્ટ પૂછી લેવાનું. ભગવાને એમ કીધું કે અર્જુન, મેં તો સૂર્યદેવ વિવસ્વાનને આ જ્ઞાન આપેલું હતું, મેં તો મનુને એને મનુએ આપ્યું, મનુએ ઈશ્વાકુને આપ્યું. હવે અર્જુનને ડાઉટ આવે છે. અર્જુન કહે છે કે સૂર્યદેવ વિવસ્વાન છે ને, એ તમારા જન્મથી જ્યેષ્ઠ છે. કૃષ્ણ, તમે એમ કહો છો કે મેં આ જ્ઞાન સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું, પણ વિવસ્વાન તો કેટલાય વર્ષો પહેલા થઈ ગયા છે. અને હું કેવી રીતના સમજી શકું, બરાબર, કે શરૂઆતમાં તમે એને આ વિજ્ઞાનની સૂચના આપી હતી? હું કેમ સમજુ? તમારો જન્મ હમણાં થયો, આપણે બેયનો જન્મ, આપણા બેયની ઉંમરમાં જાજો તફાવત નથી. અર્જુન કૃષ્ણને પ્રશ્ન કરે છે કે તમે અને હું, આપણી બેયની ઉંમરમાં જાજો તફાવત નથી, મને ખબર છે, બરાબર, પણ હવે તમે એમ કહો છો કે મેં તો વિવસ્વાનને આ જ્ઞાન આપ્યું. વિવસ્વાન તો હજારો કરોડો વર્ષ પહેલા થઈ ગયા છે, સૂર્યદેવ વિવસ્વાન. તમે એમ કહો છો કે મેં એને જ્ઞાન આપ્યું છે. કેટલી મોકળાશ છે કે પ્રશ્ન પૂછી શકાય. ડાઉટ આવે તો તરત ભગવાનને પ્રશ્ન પૂછી શકાય. એટલા માટે ગ્રંથરાજ શ્રીમદ ભગવદ ગીતા કહેવામાં આવે છે. અહીંયા કોઈ વન વે કોમ્યુનિકેશન નથી કે કોઈ એક આચાર્ય, કોઈ એક ગુરુ બોલે છે ને આપણે મૂંગા મોઢે સાંભળી લેવાનું, જે કે એ સમજી જ લેવાનું, એમ નહીં. અર્જુન બધા પ્રશ્ન પૂછે છે. બરાબર. મામા ફૂઈના બંને ભાઈઓ હોય છે, અર્જુન અને કૃષ્ણજી. બરાબર. એટલે અર્જુન કહે છે કે આપણી બેની ઉંમર તો સેમ છે. તમે એમ કહો છો કે સૂર્યદેવ નહીં. બરાબર. ઉંમર તો આપણી બેની સરખી છે. જ્યારે ભગવાન અહીંયા ધરાતલ ઉપર લગભગ 125 વર્ષ સુધી રહે છે ભગવાન, પછી એની પોતાની લીલા છે, સમેટે છે. અને જ્યારે મહાભારતનું યુદ્ધ વખતે કૃષ્ણ છે એ લગભગ 80-85 વર્ષની ઉંમરના હોય છે. તમે જોયું છે કે એને મોટી દાઢી આવી ગઈ હોય, સફેદ કલરના વાળ આવી ગયા હોય? નહીં. એ 16 વર્ષના યુવાન જેવા જ આપણને લાગે.
મહાભારતના યુદ્ધની અંદર આપણે જયારે કોઈ પણ પિક્ચર જોતા હોય ત્યારે, બરાબર. એટલે અર્જુનજીના મનમાં ડાઉટ આવે છે કે ભાઈ તમે તો મારા સમકાલીન છો ને તમે એમ કહો મેં સૂર્યદેવ વિવસ્વાનને આટલા રાખ્યું. એકચ્યુઅલી આ ડાઉટ છે ને, આ શંકા અર્જુનની નથી, આપણને આગળ ખબર પડી જશે. આ શંકા અર્જુનની નથી, આ શંકા આપણી બધાની છે. ભગવાને આગળ કહી દીધું એટલે અર્જુન એ આપણને બધાને શંકા થાય ને એ પહેલા જ ત્યાં પ્રશ્ન પૂછી લે છે કે ભાઈ તમે તો દ્વાપર યુગમાં, આપણે અત્યારે કહી શકીએ ને, તમને બધાને એવો પ્રશ્ન થાય કે ભાઈ કૃષ્ણ તો હમણાં દ્વાપર યુગમાં આવ્યા. દ્વાપર યુગ એટલે 5000 વર્ષ પહેલા. અને સૂર્યદેવ, વિવસ્વાન ને મનુ અને ઇવન ઈશ્વાકુ એ તો રામના પૂર્વજ હતા. અને પ્રભુ શ્રી રામ છે એ તો છેક ત્રેતા યુગમાં આવેલા હતા. ત્રેતા યુગ પછી દ્વાપર યુગ આવે છે. તો આવું કઈ રીતના થાય ભાઈ? દ્વાપર યુગમાં કૃષ્ણ આવે ને ત્રેતા યુગમાં જઈને જ્ઞાન આપી આવે છે, અથવા ત્રેતા યુગ પહેલા પણ સૂર્યદેવ વિવસ્વાનને આપે છે. તો આ ડાઉટ છે ને એ આપણો ડાઉટ છે, બરાબર. એટલે હવે એ ડાઉટ સોલ્વ કરવા માટે આપણે ટાઈમને જાણવો પડશે. ટાઈમ એટલે કાળ, સમય, બરાબર. તમને બધાને શું લાગે છે કે ભગવદ ગીતા એ કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા બોલવામાં આવી હશે? બોલો, હેન્ડ રેઝ કરો. ખાસ તો નવા પાર્ટિસિપેન્ટ હોય એ મને કહો, અથવા ચેટ બોક્સમાં ટાઈપ કરો કે શું લાગે છે ભગવદ ગીતા કેટલા સમયથી છે? હરે કૃષ્ણ. 5000 વર્ષ પહેલા. 5000 વર્ષ પહેલા. કોણ બોલે છે? હરે કૃષ્ણ. દયાબેન. 5000 વર્ષ પહેલા. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. 12 કરોડ વર્ષ પહેલા. લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ. 12 કરોડ વર્ષ પહેલા. ઓકે. પછી બીજા કોઈનો જવાબ શું છે? 20 લાખ વર્ષ પહેલા. 20 લાખ વર્ષ પહેલા. પૃથ્વી ઉપર 20 લાખ પહેલા આવ્યું. પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી છે. યસ. બોલો યોગેશ ઠાકુરજી, બોલો શું લાગે છે ભગવદ ગીતા ક્યારથી છે ભાઈ? ભગવાન દ્વારા ક્યારે બોલવામાં આવે? 5000 વર્ષ પહેલા કૃષ્ણ ભગવાને કીધું. 5000 વર્ષ પહેલા. એની પહેલા ભગવદ ગીતા હતી કે નહીં? એની પહેલા ભગવદ ગીતા હતી. તો કોણે બોલેલી હશે? એ હવે ભગવાને, સૂર્ય ભગવાને કીધેલી. ઓકે. કોને, કયા ભગવાને કીધી? એ આપણને આઈડિયા નહીં થાય. હા, એ આજે આપણે જાણીશું. એટલે જ આ ચેપ્ટર નું નામ છે દિવ્ય જ્ઞાન. ભગવાન અર્જુનને 5000 વર્ષ પહેલા કીધી. ઓકે. એની પહેલે હતી સૂર્ય ને ભગવાન કહે છે ને કે હા, પણ બરાબર. આજે આપણે જાણીશું. યસ. થેન્ક યુ. આભાર. થેન્ક યુ. તમારો આભાર સાહેબ. જાણીએ આજે કે ભગવદ ગીતા ખરેખર ક્યારથી છે. જો હવે એના એ વસ્તુ સમજવા માટે આપણે થોડો કાળ, સમયને આપણે જાણવો પડશે, બરાબર. આપણે તો સમય આપણે આપણા સાપેક્ષમાં વિચારતા હોય ભાઈ મારા જન્મથી ને બહુમાં બહુ તો આપણે સ્કૂલમાં ઇતિહાસ ભણાવે અંગ્રેજો અને મુઘલો, અને બહુમાં બહુ તો બિફોર ક્રાઇસ્ટ આપણે 2000 વર્ષને ઈસવીસન પૂર્વે થોડુંક વિચારી શકીએ, બસ ત્યાં સુધી. પણ કાળ તો શાશ્વત છે. સમય છે ને એ શાશ્વત છે, એનો કોઈ અંત છે નહીં. હતો નહીં, છે નહીં અને હશે નહીં. કાળ શાશ્વત છે, બરાબર. એટલે હવે આ કાળને સમજવા માટે આપણે કંઈક બેન્ચમાર્ક લેવો પડે. નાના બાળકને તમારે કહેવાય કે માપ શીખડાવવા હોય તો પેલા તમે એને કહેવાય 6 ઇંચની નાની ઓલી સ્કેલ આપો, ફૂટપટ્ટી આપો, પછી 12 ઇંચની ફૂટપટ્ટી આપો. એના માટે તો એ મોટી હોય, ઓહો આવડી મોટી ફૂટપટ્ટી છે. પણ એમાંથી માપ જોઈને શીખીને પછી એને ખબર પડે કે આમાં તો કિલોમીટર હોય છે. એ તો બહુ મોટું માપ છે, કિલોમીટર, બરાબર. તો એ સમજવા માટે એક મોટો બેન્ચમાર્ક આપણે લેવો પડે. તો આ મોટો બેન્ચમાર્ક છે એ કયો લઈ શકાય? કે બ્રહ્માજીનું આયુષ્ય. આપણે બ્રહ્માજીના આયુષ્યના સાપેક્ષમાં કાળને સમજવાની કોશિશ કરીએ તો 4 યુગ, એમાં સૌથી આપણે જે છે અહીંયા તમે નીચે જો આપણે બધા કળિયુગમાં છીએ. કળિયુગનું આયુષ્ય 4,32,000 વર્ષ છે. ખબર હતી તમને બધાને? 4,32,000 વર્ષનો કળિયુગ છે. હજી ખાલી માત્ર ને માત્ર 5,000 વર્ષ ગયા છે. અને આપણને એમ થાય કે ઓહો ઘોર કળિયુગ આવી ગયું. ઘોર કળિયુગ નહીં, આ તો શરૂઆત છે. બોર્ડર ઉપર ઉભા છીએ. હજી જસ્ટ દ્વાપર યુગ પૂરો થયો અને હજી હમણાં જ ભગવાન ગયા છે. જસ્ટ હજી કાલે જ ભગવાન ગયા છે એમ કહી શકાય. કારણ કે 5,000 વર્ષ 4,32,000 વર્ષની સામે કઈ નથી. તો 5,000 વર્ષ જ હજી ગયા છે માત્ર ને માત્ર. એમાં 4,32,000 વર્ષ ટોટલ કળિયુગનું આયુષ્ય છે. 4,27,000 વર્ષનો કળિયુગ હજી બાકી છે. તો કળિયુગ એની પાસે આગળ આવે દ્વાપર યુગ. તો કળિયુગનો ડબલ સમય છે, 8,64,000 વર્ષ દ્વાપર યુગનો સમય હતો. એની પહેલા ત્રેતાયુગ હતો 12,96,000 વર્ષ, અને સતયુગ હતો 17,28,000 વર્ષ.
આ ચારેય જે યુગ છે એમાં સૌથી નાનો યુગ છે ને એ કળિયુગ છે. આપણને એમ થાય કે ઓહો કળિયુગ તો બહુ મોટો. ના ના, ભગવાન બહુ કૃપાળુ છે, કૃષ્ણ બહુ દયાળુ છે કે નાનામાં નાનો જે સમયનું માપ છે એ ભગવાને કળિયુગનું જ આપેલું છે. આ ચારેય યુગ જયારે ભેગા થાય તો એને કહેવાય દિવ્ય યુગ. અને આવા 71 દિવ્ય યુગ ભેગા થાય ને ત્યારે એક મનુનું આયુષ્ય થાય. 71 આવા દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મનુનું આયુષ્ય આટલું મોટું છે, તમે વિચાર કરો. અને આવા જયારે 14 મનુના આયુષ્ય ભેગા થાય અને એની 15 સંધ્યા ભેગી થાય ને ત્યારે એક કલ્પ બને. એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક ખાલી દિવસ થયો હજી તો. અને બ્રહ્માજી છે એ આવા 36,000 કલ્પ એ એનું આયુષ્ય છે. એટલે 311 ટ્રિલિયન યર્સ છે એ બ્રહ્માજીનું આયુષ્ય છે. બ્રહ્માજીનું 50% આયુષ્ય અત્યારે વીતી ગયું છે, બરાબર. એટલે 155 ટ્રિલિયન વર્ષ અત્યારે વીતી ગયા છે. 6 મન્વંતર પૂરા થઈ ગયા છે, બરાબર. અને કળિયુગનો સમય 5117 વર્ષનો સમય વીતી ગયો છે, બરાબર. તો આ બધું જાણવાની શું જરૂર છે? હમણાં હું તમને સમજાવું કે ભાઈ આવું બધું ક્યાં ચાલુ કર્યું છે. એક તો એ ખબર પડશે ભગવદ ગીતા કેટલી પુરાણી છે. તો 4 યુગના 27 ચક્ર પૂરા થઈ ગયા છે, હમણાં આપણે જોયું છે. તો આ બધા ઉપરથી એ સાબિત થાય કે મનુના જન્મ પહેલા ગીતા છે એ ભગવાન દ્વારા એમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી છે. મનુના જન્મ પહેલા, બરાબર, ભગવાન દ્વારા. કયા ભગવાન? કૃષ્ણ પોતે તો કે છે કે મેં કીધી છે. હમણાં મેં તમને પ્રશ્ન પૂછ્યો કયા ભગવાન, તો કૃષ્ણ તો કે છે કે મેં જ દીધી છે. ગોવિંદમ આદિ પુરુષમ તમામ ભજામી. બ્રહ્માજી એમ કે છે કે ગોવિંદ આદિ પુરુષ છે, ભગવાન કૃષ્ણ જ છે. ભગવાન પોતે આખી ભગવદ ગીતામાં કહે છે. તો આ બ્રહ્માનો એક દિવસ, બ્રહ્માજીની 1 સેકન્ડ છે ને એ આપણા 1 લાખ વર્ષ બરાબર છે. તમે વિચાર કરો, બ્રહ્માજીની ખાલી 1 સેકન્ડ અને આપણા 1 લાખ વર્ષ. ઓલા ચોમાસાના નાના નાના જીવડા અત્યારે થાય ને, બરાબર, એની સમકક્ષ આપણું આયુષ્ય નથી. એના કરતા ઓછું આયુષ્ય છે બ્રહ્માજી અને દેવી દેવતાઓના આયુષ્યને સાપેક્ષમાં. ચોમાસાના જીવડા તમને ખબર છે ને, રાત્રે જ એનો જન્મ થાય, રાત્રે જ પ્રજનન કરે, સંતાન, બરાબર, એ બધું કરે. અને રાત્રે ને રાત્રે એ લાઈટ આગળ જાય, સવારે તમે ઉઠો બધા જીવડા છે લાઈટ ની નીચે મરી ગયેલા પડ્યા હોય છે. સેમ આપણું આયુષ્ય આટલું જ છે. આપણને એવું લાગે કે ઓહો 60 વર્ષ, 70 વર્ષ, 100 વર્ષનું આયુષ્ય છે, પણ બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં કઈ નથી. એની 1 સેકન્ડ અને આપણા 1 લાખ વર્ષ, બરાબર. તો ગીતા પૃથ્વી ઉપર ક્યારે આવી? તો એનો રેફરન્સ તમને મહાભારતના શાંતિ પર્વ 348.51-52 શ્લોકમાં તમને મળશે. મહાભારતની અંદર રેફરન્સ આવે ભગવદ ગીતા ક્યારથી છે. તો ત્રેતાયુગ તરીકે ઓળખાતા સહસ્ત્ર શતાબ્દીની શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધનું આ વિજ્ઞાન વિવસ્વાન દ્વારા મનુને આપવામાં આવ્યું. માનવ જાતના પિતા મનુ હોવાના કારણે આ પૃથ્વી ગ્રહના રાજા અને રઘુવંશના પૂર્વજ અને તેમના પુત્ર મહારાજ ઈશ્વાકુને આપ્યું, અને જેમાં ભગવાન રામચંદ્ર આવ્યા હતા. હવે મહારાજ ઈશ્વાકુના સમયથી આપણે ગણીએ, આપણે મનુ સુધી નથી જવું, આપણે ઈશ્વાકુ સુધી આપણે ગણીએ ને તોય તમે આ જે દ્વાપર યુગના 5000 વર્ષ છે એ તમે એડ કરો અને ત્રેતાયુગના જે વર્ષ છે એ તમે એની અંદર એડ કરો ને તોય 20 લાખ વર્ષ થાય. તો એનો મતલબ એવો છે કે ભગવદ ગીતા છે ને પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી છે. આપણને એમ થાય કે ભગવદ ગીતા 5000 વર્ષથી છે. નહીં, ભગવદ ગીતા છે પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી છે. યાદ રાખજો, કોઈ પૂછે કે ભગવદ ગીતા ભગવાને અર્જુનને પેલા કીધી કે બીજા કોઈને, તો ત્યારે તમારો જવાબ હોવો જોઈએ કે ભગવદ ગીતા છે એ સૌથી પહેલા ભગવાને સૂર્યદેવ વિવસ્વાનને કીધી છે 12 કરોડ વર્ષ પહેલા. 12 કરોડ વર્ષ પહેલા. અને 20 લાખ વર્ષથી ભગવદ ગીતા પૃથ્વી ઉપર છે. ફરીથી જયારે ભગવાને કીધું ને કે મને એવું લાગે છે કે લુપ્ત થયેલું જણે છે, એટલે ભગવાન દ્વાપર યુગમાં પાછા આવી અને અર્જુનને જ્ઞાન આપે છે. એ તો રિપીટ કરે છે, બરાબર. બાકી એની પહેલા પણ ભગવદ ગીતા બોલાઈ ગયેલી છે, ભગવાનને આપેલી છે, બરાબર. તો કાળ છે એ શાશ્વત છે. શું કામ આપણે આ બધું આટલું બધું સમજ્યા? કારણ કે આપને ખબર પડે કે કાળ શાશ્વત છે અને આપણો જે સમય છે, આપણી ચેતના છે, યોગ્ય જગ્યાએ આપણે નહીં લગાડીએ ને તો આપણે ફસાઈ જઈશું. ખાલી આ જીવન પૂરતું તમે વિચારોમાં, ખાલી આ જીવન પૂરતું વિચારવાનું નથી. ખાલી પૈસા પૈસા પૈસા, ભોગ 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 ને મજા મજા કરશું, આ જીવન હમણાં પૂરું થઈ જશે. કાળ તો શાશ્વત છે, 84 લાખ યોનિઓ છે, સતત એમાં ફરવાનું છે, સતત. તો ખાલી આ જીવન પૂરતું નહીં વિચારી અને આપણે દીર્ઘ દ્રષ્ટિ રાખવી પડશે અને આપણે શાશ્વત રીતના કઈ રીતના ભગવાનના ધામમાં જઈ શકીએ એ જોવું પડશે.
બાકી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આપણે ખોવાઈ જઈશું. એટલે આ કાળવાળી જે સ્લાઇડ છે આપણે સમજવું પડે. બરાબર, કાળ શાશ્વત છે. ઘણા બધા એમ કે ને કે મજા કરો ને ભાઈ, જોઈ લેશું પછી, કોને ખબર મૃત્યુ પછી બીજું જીવન છે કે નહીં. ભગવાન ક્લિયર કટ ભગવદ ગીતામાં કહે છે કે બીજો જન્મ પણ છે, ક્યાં થશે એ પણ ફિક્સ છે. બધું કેવા કર્મો અને કેવી ઈચ્છાઓ સાથે તમારું મૃત્યુ થશે એ મુજબ તમારો આગળનો જન્મ થશે. બહુ ક્લિયર કટ છે. આખી ભગવદ ગીતામાં સરસ રીતના સમજાવેલું છે આપણને. એટલે દીર્ઘ દ્રષ્ટિ રાખવાની. બાકી છે ને ફસાઈ જઈશું, ભાઈ મજા કરો મજા કરો, કોને ખબર આગળનો જન્મ છે કે નહીં. ખબર આપણને નથી, ભગવાને લખે જ છે. વાંચો તમે ભગવદ ગીતા. ભગવાન 5મા શ્લોકમાં કે છે, શ્રી ભગવાન ઉવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેથ પરંતપ. હવે ભગવાન અર્જુનને કે છે કે તારા અને મારા અનેક જન્મ થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. કારણ કે ભગવાન કૃષ્ણ છે, ભગવાન છે એ બધું યાદ રાખી શકે છે, પણ અર્જુનજી એ યાદ નથી રાખી શકતા. એટલે ભગવાન અર્જુનને કહે છે, અર્જુન તારા અને મારા અનેક જન્મ થઈ ગયા છે. આની પેલા પણ આપણે નર અને નારાયણ સ્વરૂપે આપણે બંને જ આવેલા હતા. નારાયણ તરીકે હું હતો અને નર તરીકે અર્જુન તું હતો. આપણે બે આવી ગયા છીએ, તને યાદ નથી. બરાબર, એટલે આપણે પણ યાદ રાખવાનું કે આપણા પણ અનેક જન્મ થઈ ચૂક્યા છે. આપણો આ પેલો જન્મ નથી. તમારા ને મારા અનેક જન્મ થઈ ગયા છે આપણા પણ આપને ખબર નથી. અલગ અલગ યોનિઓમાં ભટકી અને અલ્ટિમેટલી મનુષ્ય જીવન આપણને મળ્યું છે. એ એટલા માટે મળ્યું છે કે આપણે આપણા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જે છે ને એ પરિપૂર્ણ કરી શકીએ. ઓકે, તો શાશ્વત રીતના આપણે સમયને સમજવો પડશે. ગોવિંદમ આદિ પુરુષમ તમઃ ભજામિ. તમે બ્રહ્મ સંહિતા વાંચો તો બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં બ્રહ્માજી કે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્માજી પોતે કહે છે કે ઈશ્વર કોણ છે? તો કે ઈશ્વર એક જ છે. કોણ? તો કે પરમ કૃષ્ણ. કૃષ્ણ સિવાય કોઈ નથી. અથવા કૃષ્ણનું રૂપ કેવું છે? તો કે સતચિત આનંદ વિગ્રહ છે. અચ્છા, અનાદિરાદિર ગોવિંદ. કૃષ્ણ છે કેવા છે? તો કે અનાદિર આદિર ગોવિંદ. ગોવિંદ છે એ અનાદિ આદિ છે. ગોવિંદ પેલા કોઈ હતું જ નહીં, કૃષ્ણ પેલા કોઈ હતું જ નહીં, છે પણ નહીં. બરાબર. અને સર્વ કારણ કારણ, બધા જ કારણોના કારણ કોણ છે? તો કે એ ગોવિંદ છે, કૃષ્ણ છે. સુંદર મજાની સ્તુતિ કરે છે બ્રહ્માજી. એના 1-2 શ્લોક આપણે અત્યારે લઈએ. વેણુમ કવળંતારવિંદ દલાયતાક્ષમ આર્હાવતા સમસિતા મુંદ સુંદરાંગમ કંદર્પ કોટિકા મનિયા વિશેષા શોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. બ્રહ્માજી કોને ભજે છે? બ્રહ્માજી કહે છે, હું તો એ ગોવિંદને ભજું છું જે આદિ પુરુષ છે, જેની પેલા કોઈ નહોતું, જેની પેલા શિવજી પણ નહોતા, જેની પેલા વિષ્ણુ પણ નહોતા, જેની પેલા કોઈ દેવી દેવતાઓ પણ નહોતા. અમે બધા અત્યારે કદાચ મારી આ વાત સાથે સહમત નહીં હોય, પણ શ્રીમદ ભાગવતમ વાંચો, ભગવદ ગીતા ડિટેલમાં વાંચો, હજી આગળના અધ્યાયમાં આપણે જઈશું તો તમને ક્લિયર કટ થશે કે ઓરિજિનલ પુરુષ છે એ ઓરિજિન છે કૃષ્ણ છે. બધું કૃષ્ણમાંથી આવે છે. બરાબર. હવે ભગવાનનું આગમન શું કામ થાય છે? મતલબ કેવી રીતના થાય છે? તો અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામિ આત્મમાયયા. ભગવાન એ અહીંયા કહે છે કે અજ એટલે કે હું અજન્મા છું. બરાબર. અવ્યયાત્મા એટલે કે મારો ક્યારેય વ્યય નથી થતો, મારું ક્યારેય મૃત્યુ નથી થતું. બરાબર. એ મારી લીલા છે. આપણું શરીર છે એ સેકન્ડે વ્યય થાય, પણ ભગવાનનું શરીર એ વ્યય નથી થતું. ભગવાનનો દિવ્ય દેહ છે, કદી નાશ પામતો નથી. પછી ભૂતાનામ ઈશ્વરો અપી સન, ભગવાને કહી દીધું ભૂતાનામ. ભૂત એટલે દરેક પ્રકારના જીવો, બધા આવી ગયા એમાં. દેવી દેવતાઓ આવી ગયા, બધા માણસો આવી ગયા, પશુ પક્ષી વૃક્ષો બધા. તો ભગવાન કે બધાનો સ્વામી હું છું, બધાનો ઈશ્વર હું છું. પ્રકૃતિ સ્વામધિષ્ઠાય, પ્રકૃતિ છે એ તો મારે આધીન છે. સંભવામી આત્મમાયયા. ભગવાન કહે છે હું તો મારી માયાથી અવતરિત થઉં છું. મારે જ્યાં અવતરિત થવું હોય હું ત્યાં અવતરિત થઉં છું. હું નક્કી કરું છું કે મારા માતા પિતા કોણ હશે, કઈ જગ્યા હશે, હું નક્કી કરું છું. બરાબર ને? કે મારે અહીંયા જન્મ લેવો છે, દેવકીજીના ખોળે જન્મ લેવો છે, હું નક્કી કરું છું. વસુદેવ અને દેવકીજી એ બંનેને ભગવાને પેલા એના ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરાવેલું હતું. બરાબર.
ત્યારે દેવકીજી એમ કે છે કે ભગવાન અમે તમને તમારા બાળ સ્વરૂપે અમે જોવા ઈચ્છીએ છીએ, તો અમે તમને એ જ દર્શન કરાવો, અમારે નારાયણ સ્વરૂપ નથી જોવું, તમે અમને તમારું ઓરિજિનલ મૂળ સ્વરૂપ બતાવો. પછી ભગવાન એને ઓરિજિનલ મૂળ સ્વરૂપ બતાવે છે, કારણ કે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. ઘણા બધા એમ કે કૃષ્ણ તો ઐતિહાસિક પુરુષ હતા. નહીં, ભગવાન ઐતિહાસિક પુરુષ નહોતા. ભગવાન એ ભગવાન છે, કારણ કે ભૂતાનામ ઈશ્વરોપી સન, દરેક જીવોના ઈશ્વર છે એ કૃષ્ણ છે. બરાબર. ઘણા બધા ભગવદ્ ગીતા ને કાલ્પનિક માને, તો પ્રભુપાદ બહુ ક્લિયરલી લખે છે કે આવા માણસોની ભગવદ્ ગીતા ક્યારે વાંચવી જ નહીં, વાંચવી જ નહીં, કારણ કે પોતે તો ઓફેન્સ કરે જ છે, પોતે ખાડામાં જશે અને આપણને પણ ખાડામાં લઈ જશે. બરાબર. તો ભગવાન ક્યારે આવે છે? આ શ્લોક તો બધાને ખબર હશે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ભગવાન કહે છે કે હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે ને અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે ને, તે સમયે સ્વયં હું આવું છું. ભગવાન ક્યારે આવે છે? ભગવાન અહીં કહે છે ધર્મનું જ્યારે પતન થાય ત્યારે. અહીંયા જે સૃજામી શબ્દ છે ખૂબ મહત્વનો છે. સૃજામીનો અર્થ એવો થાય કે હું સ્વયં અવતરું છું, મૂળ રૂપે આવું છું. એવું નહીં કે બરાબર આ વખતે જુદો છું, ગયા વખતે જુદો હતો. નહીં, હું જ્યારે આવું છું ત્યારે હું મારા મૂળ રૂપે આવું છું, જન્મ નહીં. સૃજામી એટલે હું અવતાર લઉં છું, હું અવતરું છું. આપણને એમ થાય કે ભગવાન જન્મ લે છે, ભગવાન છે અવતાર લે છે, ભગવાન લીલા કરવા માટે આવે છે, ઓરિજિનલ સ્વરૂપે આવે છે. બરાબર. આ તમે બાજુનો પિક્ચર જુઓ, ક્યારનું છે આ પિક્ચર? હરે કૃષ્ણ. કંસ મહારાજ નો છે. વાસુદેવ ને દેવકી માતા ને લગ્ન થઈ જાય છે, એના પછી એને વડાવા જતા હોય ત્યારે આકાશવાણી થાય છે, ત્યારનું છે. ભાઈ હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. કંસ છે એ તરત તલવાર કાઢે છે, મારી જ નાખવું. ભવિષ્યમાં તો આકાશવાણી થઈ છે, બરાબર, આઠમું બાળક મને મારી નાખે, હું તને જ જીવતી ના રહેવા દઉં ને, કંસ કે છે. તો ભગવાન એના ભક્તો વસુદેવ અને દેવકીજી માટે આવે છે. બરાબર ને, કારણ કે ધર્મનું પતન થાય ત્યારે ભગવાન આવે છે. કૃષ્ણ ભગવાનના 10 અવતારોના નામ લખો ચલો ચેટ બોક્સ ની અંદર. કોને આવડે છે ભગવાનના 10 અવતારો? કોને ખબર છે? ટાઈપ કરો અથવા હેન્ડરેસ કરો. ચલો કયા 10 અવતાર છે? 10 અવતાર તો તમને બધાને આવડતા હશે. મત્સ્ય અવતાર. બોલો તનિષા માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. વામન અવતાર. વામન અવતાર. પછી બોલો બોલો, ચલો ફટાફટ બોલો. પ્રભુજી. હરે કુર્મ અવતાર, કુર્મ અવતાર, નરસિંહ અવતાર. નરસિંહ અવતાર, કલ્કી અવતાર, કલ્કી અવતાર, બુદ્ધ અવતાર, પરશુરામ, રામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, ચૈતન્ય પ્રભુ. બુદ્ધ અવતાર. આ બધા અવતારો કોના છે? વચ્ચે હેલો. આ બધા અવતારો કૃષ્ણના છે કે વિષ્ણુના છે? કૃષ્ણના. હરે કૃષ્ણ બોલો યોગેશ પ્રભુ. હેલો. હરે કૃષ્ણ બોલો. શ્રી મત્સ્યાય, શ્રી કૃમાય, શ્રી વરાય, શ્રી નરસિંહાય, શ્રી વામનાય, શ્રી પરશુરાય, શ્રી રામાયણ, શ્રી કૃષ્ણાય, શ્રી મત્સ્યાય, શ્રી કલિકાય, શ્રી દશા અવતાર ધારણ ગોવર્ધન દ્વારકાધીશ. હરી બોલ. ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. જો તમારી સામે આ 10 અવતાર છે અત્યારે, એ બધા કૃષ્ણના અવતાર છે. શ્રીમદ ભાગવતમ વાંચો તો ખબર પડશે. આપણને બધાને એમ થાય કે વિષ્ણુના અવતાર છે, પણ વિષ્ણુ છે એ કૃષ્ણમાંથી આવે છે. ઓરિજિનલ સ્વરૂપ છે એ કૃષ્ણ. આ વચ્ચે બેઠા ને દ્વિભુજ શ્યામચંદ્ર મુરલી મનોહર સ્વરૂપ એ છે. હમણાં કીધું ને ભગવાને, બ્રહ્માજી પોતે કે છે ગોવિંદમ આદિ પુરુષમ તમામ ભજામિ. નરસિંહ અવતાર છે, અહીંયા વરાહ અવતાર છે, અહીંયા કુર્મ અવતાર છે, અહીંયા મત્સ્ય અવતાર છે, અહીંયા કલ્કી અવતાર છે, પછી બુદ્ધ તરીકે આવે છે, પછી કૃષ્ણ પોતે આવે છે એક વખત, અને પ્રભુ શ્રીરામ તરીકે આવે છે, પરશુરામ તરીકે આવે છે, અને વામન દેવ તરીકે આવે છે. તો આ 10 અવતાર છે. બંને સ્લાઇડમાં સેમ જ છે, ખાલી પિક્ચર જુદા જુદા છે. બરાબર. તો ભગવાન છે એ કળિયુગમાં આવી ગયા છે. કેટલાને ખબર છે? હેન્ડરેસ કરવો જોઈએ. કૃષ્ણ કળિયુગમાં આવી ગયા છે કે નહીં? હેન્ડરેસ કરવો જોઈએ. હરે કૃષ્ણ. હું પ્રશ્ન, કળિયુગમાં કલ્કી અવતાર તો હજી આવવાનો હરે કૃષ્ણ પ્રભુજી. વાર છે. ચૈતન્ય
ચૈતન્ય પ્રભુ રૂપે આવી ગયા છે. અચ્છા, દીપ્તિજી, નમ્રતાજી, નયાજી, હેમાજી, એમને બધાને ખબર છે. ઓકે, ખ્યાતિજી બોલો, ક્યારે આવી ગયા ભગવાન અને ક્યાં અવતરિત થયા હતા કળિયુગની અંદર? ક્યાંથી આ રેફરન્સ મળે આવા બધા? બોલો સ્વાતિજી. મહાપ્રભુજી નું જ ખબર છે. હા તો એ જ છે, કળિયુગમાં એ જ આવેલા છે, બીજો કોઈ અવતાર નથી. યસ, ઉમંગ ત્રિવેદીજી બોલો, કૃષ્ણ છેલ્લે આવી ગયા છે ભગવાન પોતે કળિયુગની અંદર. શાસ્ત્રોક્ત રેફરન્સ મળે છે બહુ બધા. માયાપુરી પ્રભુજી, માયાપુરની અંદર ભગવાન ચૈતન્ય સ્વરૂપે કૃષ્ણ હમણાં 550 વર્ષ પહેલા પશ્ચિમ બંગાળમાં માયાપુરમાં આવી ગયા છે. બહુ બધા બુક્સ ની અંદર રેફરન્સ છે કે ચૈતન્ય મહાપ્રભુ એ પોતે કૃષ્ણ છે. તમે હમણાં આપણા પ્રેસિડેન્ટ રામનાથ કોવિંદજી નું વક્તવ્ય છેલ્લે કદાચ એને એકાદ મહિના પહેલા વક્તવ્ય આપેલું હતું, તો એના લેક્ચર ની અંદર પણ ચૈતન્ય મહાપ્રભુનો ઉલ્લેખ કરેલો હતો. ત્યારે પણ એને કીધું હતું ચૈતન્ય મહાપ્રભુ છે એ વિષ્ણુના અવતાર છે, કૃષ્ણના અવતાર છે. બરાબર. તો લોર્ડ ચૈતન્ય એમની સાથે એના પાર્ષદો સહિત આવે છે. કૃષ્ણ અવતાર શું કામ લે છે ભાઈ? આ શ્લોક કે ખૂબ ફેમસ છે ને, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો ભક્તોનો ઉદ્ધાર કરવા માટે ભગવાન છે એ પરિત્રાણાય સાધુ નામ, સાધુ એટલે કે ભગવાનના જે ભક્તો છે એનો ઉદ્ધાર કરવા માટે આવે છે. વિનાશાય તે દુષ્કૃતામ, દુષ્ટોનો વિનાશ કરવામાં આવે માટે આવે છે, અને ધર્મ સંસ્થાપનાર્થાય, અને ધર્મની સ્થાપના કરવા માટે કૃષ્ણ આવે છે. 3 ભગવાનના કામ છે અવતાર લેવા માટે, ભક્તોનો ઉદ્ધાર, દુષ્ટોનો નાશ અને ધર્મની સ્થાપના. પણ આમાં સૌથી પહેલા ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભક્તોનો ઉદ્ધાર કરવા. દુષ્ટોનો નાશ કરવા માટે ભગવાનને આવવું પડે નહીં. ભગવાન શ્રીરામ આવે સબરી માતા માટે, ભગવાન શ્રીરામ આવે હનુમાનજી માટે, હનુમાનજી રાહ જોતા હતા, સબરીજી રાહ જોતા હતા. ભગવાન શ્રીરામ આવે ભરતજી માટે. ભગવાન શ્રીરામ રાવણને મારવા એને આવવાની જરૂર નથી. આંખના પલકારામાં ભગવાન શ્રીરામ છે એ રાવણને મારી શકે, કારણ કે એ જ પ્રભુ શ્રીરામ છે અને એ જ કૃષ્ણના અવતાર છે અને એ જ પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં બિરાજમાન છે. તો એ ધારે તો હૃદયમાં બેઠા બેઠા ત્યાં એનું હૃદય દબાવીને હાર્ટ એટેક અપાવી દે ને, કારણ કે પરમાત્મા એ પોતે જ છે, બધા જ જીવના હૃદયમાં એ બેઠા છે પ્રભુ શ્રીરામ કૃષ્ણ. બરાબર. તો એને કઈ આવવાની જરૂર ના પડે. કૃષ્ણ આવે છે દેવકીજી માટે, કૃષ્ણ આવે છે બધી ગોપીઓ માટે, બધા સાધુઓ માટે, કારણ કે રાહ જોતા હોય છે. રામ અવતારમાં જયારે આવે ત્યારે ઘણા બધા સાધુ સંતો છે, બરાબર, ઋષિ મુનિઓ છે, એ ભગવાનથી એટ્રેક્ટ થઈ જાય છે કે ભગવાન અમારે તમને માધુર્ય ભાવમાં પ્રેમ કરવો છે. તો ત્યારે ભગવાન રામ એમ કે છે કે નહીં, અત્યારે તો હું મર્યાદા પુરુષોત્તમ છું, પણ હું જયારે કૃષ્ણ સ્વરૂપે આવીશ ને ત્યારે તમારો બધાનો સ્વીકાર કરીશ. એ બધી ગોપીઓ છે અને એ બધી ભગવાનની રાણીઓ છે, બધા મહાપુરુષો છે, બધા ઋષિ મુનિઓ છે. બરાબર. તો ભગવાન એના માટે, કૃષ્ણ એના માટે આવે, દેવકીજી માટે આવે, બરાબર ને, સાધુઓ, ગોપીઓ, ભક્તો એના માટે. નરસિંહદેવ આવે પ્રહલાદ મહારાજ માટે, બાકી નરસિંહદેવને હિરણ્યકશિપુના વધ કરવા માટે આવવાની જરૂર પડતી નથી. એટલે સૌથી પહેલી વસ્તુ છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે કૃષ્ણ આવે છે. બરાબર. ભગવાન છે ને પોતાના માટે સહન કરી લે છે, પણ જો એના ભક્તોને કોઈ હેરાન કરે ને તો ભગવાન એને છોડતા નથી. એનું ઉદાહરણ તમને આપું કે ભગવાન શાંતિદૂત તરીકે જયારે જાય છે કૌરવો પાસે, તો એમાં દુર્યોધન છે ભગવાનને બાંધી દે છે કે ના તમને બંધક બનાવી દેવા છે. ભગવાન કે કાંઈ વાંધો નહીં, જવા દે ને. શિશુપાલ છે એ ભગવાનનું વારંવાર કહેવાય ને વારંવાર અપમાન કરે છે, ભગવાન જવા દે છે. બરોબર, વચન આપેલું હોય છે 100 વખત જ્યાં સુધી એ મને કહેવાય ખરાબ વચનો નહીં કે ત્યાં સુધી હું માફ કરી દઈશ. ભગવાન પોતાના માટે માફ કરે છે, પણ ભગવાન ક્યારેય નથી માફ કરતા એના ભક્તોને જો કોઈ હેરાન કરે ને. તો પ્રહલાદ મહારાજને હિરણ્યકશિપુ હેરાન કરે, ભગવાન નરસિંહદેવ તરીકે આવે છે, ભગવાન એના ભક્તો માટે આવે છે. બરાબર. હવે આપણે જાણીએ કે ભગવાનને જાણવાના ફાયદા શું છે. અહીંથી આપણે જે બીજો વિભાગ છે ને એ ચાલુ થાય છે. આપણે 6 વિભાગની ચર્ચા કરી ને એ. બરાબર. તમને શું લાગે ભગવાનને જાણવાના ફાયદા શું છે? બોલો, હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. ભગવાનને જાણવાનો ફાયદો શું છે? અમરીશ પટેલજી બોલો. દર્શના માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો. ભગવાનને જાણીએ તો આપણને એમના સાથે પ્રેમ થાય, અને પ્રેમ થાય તો આપણે એમની ભક્તિ કરીએ, અને પાછા આપણે ગોલોક વૃંદાવન એમના ધામમાં પાછા જઈ શકીએ, અને આ જન્મ મૃત્યુના
જરા વ્યાધિના ચક્કરમાંથી બચી જઈએ. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ અર્જુન. ભગવાન કહે છે કે જે મનુષ્યો મને જાણે છે કઈ રીતના, તો કે મારું પ્રાગટ્ય અને મારા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે તો આ શરીરને ત્યજી દે ને પછી ભૌતિક જગતમાં પાછો જન્મ નથી લેતો ને સનાતન ધામને પામે છે. કૃષ્ણને સમજવાના, કૃષ્ણને જાણવાનો આ ફાયદો છે. ભગવાનનું પ્રાગટ્ય છે એ દિવ્ય છે. ભગવાન ભૌતિક નથી, ભગવાન પંચમહાભૂતમાંથી બનેલા નથી. આપણે આગળ જોઈશું. ભગવાન છે એ દિવ્ય છે, બરાબર. અને ભગવાનનું જે કર્મો છે એ પણ દિવ્ય છે. ભગવાનનો જન્મ દિવ્ય છે. ઓલા જેલર જેલમાં જયારે ધારો કે પીએમ વિઝિટ કરે તો ત્યાં બધા મૂર્ખો એવું સમજે કે આ પીએમ એ કંઈક કર્યું હશે, બરાબર ને, એટલે આવ્યા છે, બરાબર, સજા ભોગવવા માટે. પણ પીએમ એટલા માટે જાય કે ત્યાં જઈને પૂછે જેલર ને ભાઈ કોઈ સુધરે એવું છે તો એની સજા ઓછી કરીએ, બરાબર. સેમ વે ભગવાન આવે, પ્રભુ શ્રીરામ તરીકે, કૃષ્ણ તરીકે આવે, એ એટલા માટે આવે છે કે માયાદેવીને પૂછે કે ભાઈ કોઈ સુધરે એવું છે, તો માયાદેવી એમ કે હા સુધરે છે, અત્યારે 39 પાર્ટિસિપન્ટ છે સુધરવાની કોશિશ કરી રહ્યા છે. તો પછી કૃષ્ણ એમ કે સારું, કેવા પાપ કર્મો છે એના? તો માયાદેવી કે પાપ કર્મ તો ભયંકર છે પ્રભુ, અનંત જન્મો સુધી હજી એને અલગ અલગ યોનિઓમાં ફરવાનું છે. તો કૃષ્ણ એમ કે માયાદેવીને કે માયાદેવી એને છોડી દેજો, કારણ કે એ મને જાણવાની કોશિશ કરે છે. આ એક જન્મ પછી એને ધામમાં મોકલી દો, કારણ કે મને જાણવાની કોશિશ કરે છે. એટલે કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મારો પ્રાગટ્ય, મારા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, આ શરીરને ત્યજે ને, એ ડાયરેક્ટ ભૌતિક જગતમાં પાછો જન્મ નથી લેતો, સીધો મારા ધામમાં આવે છે. આપણને એમ થાય જન્મ ના લઈએ તો આનંદ કેમ કરીશું? અરે કૃષ્ણના ધામમાં ખૂબ આનંદ છે. આપણે ગોલોક ધામ વિશે આપણે આગળ ચર્ચા કરીશું. ભગવાનનું ધામ કેવું છે. ભગવાનનો જે કર્મો છે દિવ્ય છે. ભગવાનનો માત્ર એક નાનો એવો વિસ્તાર, મહાવિષ્ણુ જે એમનો વિસ્તાર છે, પુરુષ અવતાર, એના એક એક રંધ્રમાંથી એક એક એના જે જેટલા વાળ હોય શરીર ઉપર, જેટલી રૂવાટી હોય, એના એક એક જે સ્પોર હોય, એમાંથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે. એ કૃષ્ણ છે. કૃષ્ણ છે 7 વર્ષની ઉંમરે ડાબા હાથની ટકલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉપાડે છે. એ કૃષ્ણ છે, બરાબર. ભગવાન 5 કે 7 દિવસના હોય છે, 6 દિવસના હોય છે, અને પૂતનાનો વધ કરી નાખે છે. એ કૃષ્ણ છે. ભગવાનના કર્મો છે દિવ્ય છે. તો જે કોઈ જાણે છે ભગવાનનું જન્મ દિવ્ય અને ભગવાનનું કર્મ દિવ્ય, બસ આટલું જ કરવાનું છે. આ અધ્યાયનો સાર છે દિવ્ય જ્ઞાન, બરાબર. આટલું જાણી લઈએ એટલે આપણે જતા રહીએ. સેમ આવો રેફરન્સ મળે તમને શ્વેતાશ્વતર ઉપનિષદ 3.8. ઉપનિષદમાં પણ આ જ લખે છે કે જન્મ મૃત્યુમાંથી બહાર નીકળવાનો બીજો કોઈ રસ્તો નથી, માત્ર ને માત્ર મુકુંદના શરણે જવું પડે. શ્વેતાશ્વતર ઉપનિષદમાં લખે છે, બરાબર. આપણા અને કૃષ્ણ વચ્ચે શું ફરક છે? તો કે કૃષ્ણ છે એ આધ્યાત્મિક છે, આપણું જે શરીર છે કામ ચલાવ છે. આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ, ભગવાન છે માયાના નિયંત્રક છે, બરાબર. ભગવાનનું સ્વરૂપ કાયમી છે, કારણ કે દિવ્ય છે. આપણે પંચમહાભૂતથી બનેલા છીએ, એટલે એક સમય આપણું મૃત્યુ થઈ જાય, શરીરનો વિનાશ થઈ જાય. એમનું શરીર આધ્યાત્મિક છે, દિવ્ય છે, આપણું શરીર છે ભૌતિક છે. એમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. ઘણા બધા એમ કે કૃષ્ણની અંદરથી એ કહેવાય પરમાત્મા બોલતા હતા. આગળ કહેશે ભગવાન ભગવદ ગીતામાં કે મારી આત્મા પરમાત્મા શરીરમાં કોઈ તફાવત નથી, મારું શરીર દિવ્ય છે. આપણું શરીર આત્માથી અલગ છે. કૃષ્ણ માયાના નિયંત્રક છે અને આપણે માયાની અંદરમાં છીએ. જાણવાથી હજી શું ફાયદો થાય? તો કે આસક્તિ, ભય, ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતના લીન થઈને તું મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને બધા મારા દિવ્ય પ્રેમને પામે. હવે ભગવાન છે એ આપણને અહીંયા ઉદાહરણ આપે છે કે આની પહેલા પણ અનેક માણસો, બરાબર, અનેક ઘણા બધા માણસો છે એ આ મારું જે જન્મ અને કર્મ જે દિવ્ય છે એ જ્ઞાન લઈ અને આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈને મારા દિવ્ય પ્રેમને પામે છે, બરાબર. તો કૃષ્ણને જાણવાનો આ ફાયદો છે કે આપણે ધામમાં જઈ શકીએ. કૃષ્ણ છે એ કેવી રીતના વળતર આપે છે, તમે બધા ચેટ બોક્સમાં લખી શકો છો. આ બધા જવાબ તમને જે સમજાય એ તમે લખી શકો છો કે ભગવાન આપણી સાથે આદાન પ્રદાન કઈ રીતના કરે છે. તો ભગવાન એ કહે છે કે યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવં ભજામ્યહં મમ વર્તમાનું વર્તન્તે મનુષ્ય પાર્થ સર્વસ્વ. જો જેવી રીતના ભગવાન કહે છે કે જેવી રીતના મને શરણાગત થાય છે જેવો, બરાબર, તે પ્રમાણે જ હું એને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું અનુસરણ કરે છે. જેવી રીતના તમે કૃષ્ણના શરણે જશો, કૃષ્ણ તમને એવું ફળ આપશે, બરાબર.
જો તમે કૃષ્ણને સ્વામી તરીકે પ્રેમ કરો છો, ભગવાન તમને પ્રેમ કરશે. કૃષ્ણ તમે મિત્ર માનો છો, કૃષ્ણ તમને મિત્ર તરીકે પ્રેમ કરશે. બરાબર છે. પ્રપદ્યંતે શબ્દ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પ્રપદ્યંતે એટલે શરણે જવું. જો ભગવાનના શરણે આપણે જઈશું, શરણાગત જ આપણે ના થાય, પછી આપણે એમ કહીએ ભગવાન મારી સાથે કઈ આદાન પ્રદાન કરતા નથી. હું મંદિરે તો રોજ જાઉં છું, માળા કરું છું, પણ મને કઈ લાગતું નથી ભગવાન મારી સાથે કઈ આદાન પ્રદાન કરતા હોય. પણ જો આપણે શરણાગત થઈશું તો ભગવાન કહે છે તમે જેટલા શરણાગત થઈશો ને એટલો હું થઈશ. નરસિંહ મહેતા ભગવાનને 100% શરણાગત હતા, પણ નરસિંહ મહેતા જ્યારે કરતાલ વગાડે અને ભગવાનનું નામ રટન ચાલુ કરે ને, કૃષ્ણને દ્વારકાથી દોટ મૂકવી પડતી હતી. તમને બધાને ખબર છે, સૌરાષ્ટ્રનું ઉદાહરણ છે આ તો. બરાબર ને? નરસિંહ મહેતા માટે ભગવાન વારંવાર આવેલા છે. તો જેટલા આપણે શરણાગત થઈશું સામે કૃષ્ણ આપણને એટલો રિસ્પોન્સ આપશે. અહીંયા જે ગાય છે એ ભગવાનના ચરણોની સેવા કરી રહી છે, જો ભગવાન પણ એની સેવા કરે છે. અહીંયા જે ગોપબાળ છે ભગવાનના ચરણો દબાવી રહ્યા છે, તો અહીંયા એક એ જ ગોપબાળ છે એ ભગવાનના ખોળામાં સૂતા છે. ભગવાન ખૂબ કૃપાળુ છે, ખૂબ દયાળુ છે. તમે જેટલી સેવા કરશો કૃષ્ણ એટલી તમારી સામે રેસિપ્રોકેટ કરશે. તો ભક્તિ યોગના 9 તબક્કા છે એ ભક્તિ રસામૃત સિંધુનો આ શ્લોક છે કે સૌથી પહેલા શ્રદ્ધા. તમારા બધામાં શ્રદ્ધા હતી એટલે તમે બધા અહીંયા રજીસ્ટર કરાવીને મારી સાથે જોડાણા છો. શ્રદ્ધા હોય તો શું થાય? સાધુ સંગ થાય. બરાબર ને? ભક્તોનો સંગ થાય, અને ભક્તોનો સંગ થાય તો ભજન ક્રિયા થાય. આપણે ભગવાનના ગુણરૂપ લીલાનું ગાન કરી શકીએ. અને એનાથી શું થાય તો કે અનર્થ નિવૃત્તિ થાય. આપણી અંદર ઘણી બધા અનર્થો છે એ બધા નીકળે. અને પછી શું થાય તો કે રુચિ આવે, ભગવાનના નામની અંદર સ્વાદ આવે. રુચિ આવે ને પછી આપણે આસક્તિ થઈ જાય, થોડું ભગવાન સાથે જોડાણ થાય, અને પછી ભગવાન ઉપર આપણને ભાવ આવે. અને ભાવ આવે પછી આપણને ભગવાન સાથે પ્રેમ સંબંધમાં આપણે જોડાઈ જઈએ. અલ્ટિમેટ ગોલ છે ભગવાન કૃષ્ણ સાથે પ્રેમ સંબંધમાં જોડાવું. બરાબર? અને આ જે શ્લોક બીજો જોવો છો એ નવધા ભક્તિનો છે. બોલો લલિત કુમાર વેદ પ્રભુ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા બોલો બોલો પ્રભુ બોલો. હા પ્રભુજી. શ્રવણમ પરીક્ષિત મહારાજ. હા શ્રવણમમાં પરીક્ષિત મહારાજ. પછી કીર્તનમ. કીર્તનમમાં મીરાબાઈ. મીરાબાઈ. પછી સ્મરણ. દાસ્યમ એટલે સુદામા. દાસ્યમમાં સુદામા. નહીં આપણે લાઈનમાં જ લઈએ. પેલું શ્રવણ, બીજું કીર્તન, પછી સ્મરણ. સ્મરણમાં કોણ? હરિદાસ મહારાજ. પછી પાદ સેવનમ કોણ કરી રહ્યું છે? લક્ષ્મીજી. અર્ચનમ કોણ કરી રહ્યા છે? પૃથુ મહારાજ. કેતુ મહારાજ. પૃથુ મહારાજ. યસ. વંદનમ કોણ કરી રહ્યા છે? ધ્રુવ મહારાજ. દાસ્ય ભાવ કોનો છે? હનુમાનજીનો. સાખ્ય ભાવ કોનો છે? અર્જુનજી. અને આત્મનિવેદન કોને કરેલું હતું? બલિ રાજા. બલિ મહારાજ. સુંદર મજાનો શ્લોક છે. શ્રીમદ ભાગવતમ ની અંદર આ શ્લોક આવે છે. શ્રીમદ ભાગવતમ 7મો સ્કંદ 5મો અધ્યાય અને 23મો શ્લોક. બરાબર છે? તો પ્રહલાદ મહારાજ છે એ એના પિતાજી હિરણ્યકશિપુને આ શ્લોક સંભળાવે. એને કહે છે કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આને નવધા ભક્તિ કહેવાય. નવધા ભક્તિ. તો સૌથી પહેલું સ્ટેજ છે એમાં શ્રવણ. સાંભળવું જોઈએ શાંતિપૂર્વક, શ્રદ્ધા અને દ્વેષ રહિત સાંભળવું જોઈએ. શ્રદ્ધાપૂર્વક અને કૃષ્ણને ઈર્ષા વગર જો તમે સાંભળશો ને તો આગળ 18મા અધ્યાયમાં ભગવાન કહે છે ખાલી આટલું કરવાથી તમે સર્વ પાપોમાંથી મુક્ત થઈ જાઓ. ખાલી તમને મારામાં શ્રદ્ધા હોય, તમને મારાથી ઈર્ષા ના હોય ને તો ખાલી તમે ભગવદ્ ગીતા સાંભળો ને, ભગવાન આગળ કહે છે 18મા અધ્યાયમાં તમારા દરેક પાપનો હું નાશ કરું છું. બરાબર? તો આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે, તેથી તેઓ દેવોને પૂજે છે, અને નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ છે જલ્દી પ્રાપ્ત થાય છે. ઘણા બધા દેવી દેવતાઓને પૂજે. બરાબર ને? લક્ષ્મીજીને પૂજે પૈસા માટે, સરસ્વતીજીને પૂજે જ્ઞાન માટે, ગણેશજીને શુભતા માટે. પૂજનીય છે આ બધા દેવી દેવતાઓ છે, પૂજનીય છે. આપણને ખબર પડતી હોવી જોઈએ કે એમનું સ્ટેટસ શું છે. બધા દેવી દેવતાઓ છે કૃષ્ણના અધિકારીઓ છે. શાસ્ત્રમાં ખૂબ સુંદર વર્ણન છે. લાઈક મિનિસ્ટ્રી હોય તો ધારો કે પીએમ ની અંદર બધી મિનિસ્ટ્રીઓ હોય. બરાબર? નરેન્દ્ર મોદી છે તો એની અંદરમાં મિનિસ્ટ્રી હોય. આમને નાણાં ખાતું આપી દો, આમને શિક્ષણ વિભાગ આપી દો. બરાબર? આમને બરાબર અલગ અલગ વિભાગ બધાને આપી દો. સેમ વે દેવી દેવતાઓને અલગ અલગ વિભાગો આપેલા છે, કારણ કે ભગવાનના શાશ્વત ભક્ત છે. અને તમે ભક્ત બનો તો આ બધા સ્ટેજ આપણને પણ મળે છે. આગળ જોઈશું. દેવી દેવતાઓ છે એ બધું એક સ્ટેટસ છે. લાઈક ઇન્દ્ર છે
તો ઇન્દ્ર એક પોસ્ટ છે. તમે પણ ઇન્દ્ર બની શકો છો. ઇન્દ્ર એ કોઈ નામ નથી, ઇન્દ્ર પોસ્ટનું નામ છે. લાઈક ધારાસભ્ય, બરાબર, તમે પણ ધારાસભ્ય બની શકો છો. ધારાસભ્ય કોઈ વ્યક્તિનું નામ નથી. સેમ વે બ્રહ્મા છે ને એ પણ એક પોસ્ટ છે. આપણે પણ બ્રહ્મા બની શકીએ છીએ, આપણે આગળ જોઈશું, બરાબર. તો જે લોકોને સકામ કર્મોના ફળ જોતા હોય, આપણે જોયું હતું કાલે સકામ કર્મો એટલે જેમાં આપણે ફળની આશા હોય, આવા આપણે કર્મોની સિદ્ધિ ઈચ્છતા હોય તો આપણે દેવો પાસે જઈએ. દેવો આપણને જલ્દી આપે છે, ભગવાન પોતે કહે છે. પણ ભગવાન કૃષ્ણ છે ને એ થોડી એક્ઝામ લે છે, કારણ કે એ સૌથી બેસ્ટ આપે છે. ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસ્ય. ભગવાન એ કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો મુજબ 4 પ્રકારના વર્ણોની રચના મેં કરી છે, બરાબર, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. પણ ભગવાન ક્લિયર કટ કહે છે કે ગુણ કર્મ વિભાગસ્ય, જન્મ કર્મ વિભાગસ્ય નહીં. આપણે બધાએ જન્મ કર્મ લઈ લીધું, બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય નહીં. આપણે 18મા અધ્યાયમાં ભણીશું કે બ્રાહ્મણમાં કયા કયા ગુણો હોય. શાંતિ પ્રિયતા હોય, સત્યનિષ્ઠા હોય, પવિત્રતા હોય તો બ્રાહ્મણ કહેવાય છે, ધાર્મિકતા હોય તો, બરાબર. પછી ક્ષત્રિયમાં વીરતા હોય, શૌર્ય હોય, તેજ હોય, ઉદારતા હોય તો એ ક્ષત્રિય છે. વૈશ્યમાં તો કે ખેતી, ગૌરક્ષા, બરાબર, વેપાર તો એને વૈશ્ય કહેવાય. અને શૂદ્રમાં તો કે જે સેવા કરવાનો જેનામાં ગુણ છે, બીજાની સેવા કરવી, શ્રમ કરવો, તો એને શૂદ્ર કહેવાય. આ ગુણો હોય એને શૂદ્ર કહેવાય, નહીં કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય. આપણે આ રીતના લઈ લીધું. ચૈતન્ય મહાપ્રભુ બહુ ક્લિયર કટ કહે છે કે કળિયુગની અંદર બધા શૂદ્ર છે. આ 4 ક્લાસ છે એ ખરેખર કાસ્ટ સિસ્ટમ છે જ ને, આપણે એને કાસ્ટ સિસ્ટમ બનાવી દીધી. પણ આ કાસ્ટ સિસ્ટમ નથી. સ્વભાવ પ્રમાણે કઈ રીતના પ્રોફેશનને નક્કી કરવો, તમારો સ્વભાવ છે એ મુજબ તમે કઈ રીતના તમારા બિઝનેસને સિલેક્ટ કરી શકો છો, એ ભગવાને આપણને શીખડાવ્યું છે. કૃષ્ણ ક્યારેય જાતિ વ્યવસ્થા બનાવતા નથી, બરાબર. ભગવાન જાતિ વ્યવસ્થા નથી બનાવતા, બરાબર. ભગવાન કોઈ વર્ણ વ્યવસ્થામાં આવતા નથી. ભગવાન એ કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી, મને કર્મના ફળની આકાંક્ષા નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળ દ્વારા બંધાતો નથી, બરાબર. ભગવાન કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત નથી કરતું, કારણ કે માયા મારે આધીન છે, ત્રિગુણી માયા મારે આધીન છે, હું એને આધીન નથી. મને કોઈ ફળની અપેક્ષા પણ નથી. આ જે કોઈ જાણી જાય ને કે ભગવાન છે એ ગુણોના સ્વામી છે, તો ભગવાન કહે છે કે એ પણ કર્મોના ફળથી બંધાતો નથી, બરાબર. તો આગળ જોઈએ કે કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે, સારી રીતના જાણી લેવું જોઈએ. હમણાં આ ચેપ્ટર પૂરું થાય પછી હું પ્રશ્ન પૂછું છું. ગઈકાલના ચેપ્ટરમાં મેં તમને સમજાવ્યું હતું 4 પ્રકારના કર્મો. એટલે અહીંયા હું ફરીથી આ સેમ છે એટલે હું ડિટેલમાં જતો નથી કે આટી ઘૂંટી સમજવી મુશ્કેલ છે. આપણને એ ખબર જ નથી કે આપણે જે અત્યારે પુણ્ય કર્મ ભોગવીએ છીએ એ કયા સારા કર્મોના કારણે ભોગવીએ છીએ, અને આપણે કોઈ પાપ કર્મ ભોગવતા હોય તો એ કયા ખરાબ કર્મોના કારણે અત્યારે ભોગવીએ છીએ. તમને મને બેયને ખબર નથી, બરાબર. ધારો કે હું અત્યારે ડોક્ટર છું તો મારા એવા કયા કર્મો હતા કે હું એ ડોક્ટર બનું છું, બરાબર. હું અત્યારે પ્રીચિંગ કરું છું, ભગવાનના જ્ઞાનનો ઉપદેશ આપી રહ્યો છું, મારા એવા કયા કર્મ હતા કે મને આ મોકો મળ્યો છે ભગવાનના જ્ઞાનને ફેલાવવાનો, મને નથી ખબર. એટલે ભગવાન કહે છે કર્મની આટી કૂટી સમજવી મુશ્કેલ છે. તો એના માટે સમજવું પડશે કે કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે. હમણાં હું પૂછું છું, અને અકર્મ એટલે શું છે એ પણ હું પૂછું છું, બરાબર. બધા ત્યાં સુધીમાં યાદ રાખી લેજો, બરાબર છે. તફાવત શું છે બધાની અંદર. તો સદગુરુના શરણે જાય. ખૂબ સુંદર મજાનો શ્લોક છે. ગઈકાલે ગુરુ પૂર્ણિમા હતી, તો એ ગુરુ પૂર્ણિમાને લગતો આ શ્લોક છે કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિ. ભગવાન અહીંયા એમ કહે છે કે સદગુરુના શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. કેવી રીતના જ્ઞાન લેવું જોઈએ ભગવાન એમ કહે છે. કોની પાસેથી જ્ઞાન લેવું જોઈએ, એની રીત શું છે, ગુરુને એપ્રોચ કરવો જોઈએ. ભગવાન પોતે એમ કહે છે ગુરુના શરણે જવું જોઈએ, ગુરુ પાસેથી દીક્ષા લેવી જોઈએ, એમના શિષ્ય આપણે બનવું જોઈએ, દીક્ષા લેવી જોઈએ. ભગવાન પોતે એમ કહે છે કે સદગુરુના શરણે જવાનું છે, સત્યને જાણવાનો પ્રયાસ કરવાનો છે, બરાબર. ત્યાં જઈને શું કરવાનું, ગુરુ પાસે જાય. ઘણા બધા એમ કે ભાઈ ગુરુની કાંઈ જરૂર નથી, હું તો ભાઈ ડાયરેક્ટ ભગવાન પાસે જઈશ, હું તો ડાયરેક્ટ એપ્રોચ કરીશ કૃષ્ણ. પણ કૃષ્ણ પોતે 4થા અધ્યાય 34મા શ્લોકમાં એમ કે છે કે તદ્વિધિ પ્રણિપાતેન, તું ગુરુ પાસે જા, ડાયરેક્ટ એપ્રોચ કરીશ નહીં, તું ગુરુ પાસે જા, એના શરણે જા. ત્યાં જઈને શું કરવાનું, તો કે પરિપ્રશ્નેન સેવયા, પરિપ્રશ્નેન વિનમ્ર થઈને, પ્રણિપાતેન વિનમ્ર થઈને એને પ્રશ્ન કરો. કેવા પ્રશ્ન કરવાના, તો
તો કે જે આધ્યાત્મિક ઉન્નતિ કરે ને એવા પ્રશ્ન કરવાના, નહીં કે ન્યા ગુરુ પાસે જઈને એમ નહીં કહેવાનું કે શેર બજારમાં પૈસા ડૂબી ગયા છે, ક્યારે પૈસા પાછા આવશે, મારી ઘરવાળી ભાગી ગઈ છે અથવા રિહામને ગઈ છે, પાછી ક્યારે આવશે, બરાબર, ગુરુજી મને જ્ઞાન આપો. આવા પ્રશ્ન નહીં, ભગવાન કે છે આત્મ સાક્ષાત્કારના પ્રશ્ન પૂછવા જોઈએ. તો અને પ્રશ્નનો જવાબ મળે એટલે શું કહેવાનું, ભાગી જવાનું, હાલો ભાઈ પ્રશ્ન જવાબ મળી ગયો હવે જાય નહીં. ભગવાન આગળ કહે છે કે સેવયા, ગુરુની સેવા કરવી જોઈએ, ગુરુની સેવા કરવી જરૂરી છે. મેં તમને કાલે કીધું હતું, ખાલી હું પ્રેમ કરું છું, પ્રેમ કરું છું, પ્રેમ કરું છું ના ચાલે. પ્રેમ સાથે સેવા છે જોડાયેલી છે, સેવા કરવી પડે, ગુરુની સેવા કરવી પડે. ભગવાન પોતે કહે છે કે તું ગુરુની સેવા કર, વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ, પછી એની સેવા કર. શું કામ? તો કે એ પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાન ઉપદેશ કરી શકશે, કારણ કે એને સત્યનું દર્શન કર્યું છે. આપણે પ્રભુપાદના ચરણે જઈએ, તમે પ્રભુપાદનો એક વિડીયો છે યુટ્યુબમાં, તમે વિડીયો જોજો કે એના મૃત્યુ સમયે પ્રભુપાદના મુખ્યથી શ્રીમદ ભાગવતમના ભાવાર્થ નીકળે છે, શ્રીમદ ભાગવતમના શ્લોકો નીકળે છે. યુટ્યુબ ઉપર અત્યારે પણ છે. છેલ્લી ક્ષણ હોય છે, કોમા જેવી સ્થિતિ છે, કોઈ માણસ વિચારી ના શકે કે આ સ્થિતિમાં પણ માણસ છે એ ભાગવતમના શ્લોકો બોલી શકે, અને પ્રભુપાદ બોલે છે. તો આના ઉપરથી આપણે ખબર પડે કે ભગવાનના ઉચ્ચ કોટીના ભક્ત હતા. કારણ કે ભગવાન 8મા અધ્યાયના 5મા શ્લોકમાં કહે છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સ મદ્ભાવ નાસ્તિ અત્ર સંશય. એમાં કોઈ સંશય નથી અર્જુન, જો અંતકાલે કોઈ મારું નામ લેશે તો મારા ધામમાં આવશે. તો પ્રભુપાદજીના અંત સમયમાં સતત તેના મુખમાંથી શ્રીમદ ભાગવતમના શ્લોક નીકળતા હતા. એવી આપણે પરંપરામાં આવીએ છીએ, તો એવી પરંપરામાં આપણે બધાએ જોડાવા નો આગ્રહ રાખવો જોઈએ અને સદગુરુના આપણે સમજવું જોઈએ. તો આ સાથે આ જે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન છે એ અહીં પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.